નમસ્કાર મિત્રો, હું છું હિતેશ બાવરવા અને તમે જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ હેલ્પિંગુજરાતી। મિત્રો, ખેડૂત માટે એક સારા સમાચાર છે। કૃષિ મંત્રાલય દ્વારા આ વાતની સ્પષ્ટતા કરવામાં આવી છે કે ખેડૂત કુટુંબમાં દરેકને 6000 રૂપિયા મળશે। મિત્રો, આપને ખબર છે કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા 2000ના 3 હપ્તામાં મળે છે। મિત્રો, હવે તે કુટુંબના દરેક સભ્યને મળશે। શું છે આ અપડેટ, કેવી રીતે તેનો લાભ લઈ શકો છો, તેની પૂરી માહિતી આજના વિડીયોમાં આપશે। તો મિત્રો, વિડીયો અંત સુધી ખાસ જોજો। મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં મારી એક વિનંતી છે કે કિસાન સમ્માન નિધિ યોજના અંતર્ગત મારી ચેનલ પર બીજા પણ વિડીયો છે કે તેના માટે ઓનલાઈન કેવી રીતે ફોર્મ ભરવું, તમને હપ્તા મળ્યા છે તે કેવી રીતે જોવું, અને ખાસ બીજો વિડીયો કે કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ તમને જે રૂપિયા મળે છે તેની સાચી પાત્રતા શું છે, સાચી યોગ્યતા શું છે, કેને મળે છે અને કેને નહીં મળે, એ વિડીયો મારી ચેનલ ઉપર છે। ઉપર આઈ બટનમાંથી મળી જશે, તે તમે વિડીયો અચૂક જોજો, ખાસ ઉપયોગી વિડીયો છે। મિત્રો, વિડીયો શરૂ કરી પહેલાં મારી વિનંતી છે, હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલ હેલ્પિંગુજરાતીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કેમ કે તમને આ ચેનલ ઉપર ખેડૂતને લગતા ઉપયોગી વિડીયો, ખેતી પાકને લગતા વિડીયો, તેમજ સરકારી સહાયને લગતા વિડીયો, સરકારી યોજનાને લગતા વિડીયો તમને મળતા રહેશે। તો મિત્રો, ચાલો વિડીયોને શરૂઆત કરીએ। મિત્રો, વિડીયો ખાસ ઉપયોગી છે, ધ્યાનથી વિડીયો જોજો, તમને માટે બહુ જ ઉપયોગી માહિતી છે। મિત્રો, કૃષિ મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે કુટુંબના વયસ્ક સભ્યે વર્ષે 6000 રૂપિયા અલગથી મેળવવા માટે કિસાન સમ્માન નિધિ યોજના હેઠળ પાત્ર ગણાશે। મિત્રો, અત્યાર સુધી શું હતું કે દરેક ખેડૂતે એ જ રીતે ગણતા કે કુટુંબ દીઠ તમને 6000 રૂપિયા મળે, પણ એમાં એક કૃષિ મંત્રાલય દ્વારા ખાસ વિગતની સ્પષ્ટતા કરવામાં આવી છે કે કુટુંબમાં જેટલા વયસ્ક સભ્ય હશે તે દરેકને 6000 રૂપિયા અલગથી આપવામાં આવશે। દરેક પરિવારને આ લાભ મળશે। પરિવારનો અર્થ શું થાય છે તો પતિ, પત્ની અને 18 વર્ષથી ઓછી ઉંમરના બાળક। કૃષિ મંત્રાલયે સ્પષ્ટતા કરી છે કે પરિવારનો અર્થ શું છે તો પતિ, પત્ની અને 18થી ઓછી ઉંમરના બાળક હોય તે એક પરિવાર ગણાશે। હવે આ લાભ તમે 6000 મળશે તો કેવી રીતે મળશે એની ખાસ માહિતી છે હવે નેક્સ્ટ સ્ટેપની અંદર, તો ખાસ તમે તે ધ્યાનથી જોજો। હવે જોઈએ તો ખેતીના કાગળમાં એટલે કે 7/12માં અલગથી નામ હોય અને સંયુક્ત પરિવારના સભ્યો હોય તો પણ આ યોજનાનો લાભ મળી શકશે। ખેતીના કાગળ જે 7/12 છે એમાં બધાયના નામ હોવા જોઈએ અને સંયુક્ત પરિવારના સભ્યો હોય તો પણ મળશે। જો એક ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે તમારી પાસે 5 વીઘા જમીન છે, તમારા ત્રણેય ભાઈઓના નામે 5 વીઘા જમીન છે, તમે ત્રણેય ભાઈઓ સંયુક્ત કુટુંબમાં રહો છો અને 7/12ની અંદર ત્રણેય ભાઈના નામ છે એટલે કે સંયુક્તના નામે જમીન બોલે છે, તો ત્રણેય ભાઈઓ વર્ષે 6000 આ યોજના માટે પાત્ર ગણાશે અને ત્રણેય ભાઈ અલગથી ફોર્મ ભરી શકશે 6000 મેળવવા માટે। ખાસ જોઈજો, હજી એકવાર આપણે સ્પષ્ટતા કરી લઈએ કે તમારી પાસે જેટલી પણ જમીન હોય એ 3 ભાઈ હોય, 2 ભાઈ હોય કે ગમે એટલા ભાઈ હોય એના સંયુક્ત નામે હોય, પણ ખેતીના કાગળમાં એટલે કે 7/12ની અંદર તેના દરેકના નામ હોવા જોઈએ। પછી તે સંયુક્ત કુટુંબમાં રહેતા હશે તો પણ તેને વર્ષે 6000 રૂપિયા આ યોજના માટે પાત્ર ગણાશે અને ત્રણેય તેના માટે અલગથી ફોર્મ ભરી શકશે। આવી સ્પષ્ટતા કૃષિ મંત્રાલયે કરી છે। તો મિત્રો, આ માહિતી તમે જોઈ તે હજી એકવાર વિડીયો પુશ કરી ખાસ વાંચી લેજો, સમજી લેજો, ન સમજાય તો તમે કોમેન્ટ કરજો, હું તમને પર્સનલી જવાબ આપીશ। મિત્રો, બીજું મેં શરૂઆતમાં કીધું એમ કે આ યોજના મેળવવાની પાત્રતાનું શું ધોરણ છે, કેને મળે છે કેને નહીં મળે છે તે અંગેનો વિડીયો પહેલાં જોઈ લેજો, એટલે તમારા મનમાં આ યોજનાને લગતા કોઈ ડાઉટ રહે નહીં અને ક્લિયરી તમે આ યોજનાનો લાભ લઈ શકો। તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। જય જવાન, જય કિસાન, વંદે માતરમ, જય હિન્દ।